નમસ્કાર મિત્રો, હું છું ગૌરવ રાણીંગા અને આપ છો વેધર ઓફ ઇન્ડિયા ચેનલ પર. મિત્રો, ગઈકાલે આગાહી મુજબ રાજ્યમાં વરસાદના વિસ્તારોમાં વધારો નોંધાયો. દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ અને દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ નોંધાયો. હવે આજે 23 જૂન અને ગુરુવારે વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે વધારો અને તીવ્ર ગાજવીજ સાથે અમુક સ્થળે ભારે વરસાદની આગાહી છે. તો તેની વાત કરવાની હોય ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલ આઇકોન દબાવી દેજો. મિત્રો, આજે 23 જૂને વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર અને પૂર્વ સૌરાષ્ટ્ર દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો આજે બપોર બાદ વરસાદના વિસ તારોમાં વધારો થઈ શકે અને સૌરાષ્ટ્રમાં ખાસ તો જૂનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, તેને લાગુ રાજકોટ જિલ્લાના વિસ્તારો, અમરેલીના અમુક વિસ્તારો અને પોરબંદર જિલ્લાના અમુક વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ અમુક સ્થળે પડી શકે છે. અમુક સ્થળે 25 થી લઈ 50 mm અને ક્યાંક ક્યાંક એથી વધુ વરસાદ પણ પડવાની શક્યતા જોવાઈ રહી છે. ઉત્તર સૌરાષ્ટ્ર અને પૂર્વ સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારોમાં પણ અમુક સ્થળે તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા ગણાય. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં કેટલાક સ્થળે ઝાપટાં પડી શકે, અમુક સ્થળે મધ્યમ વરસાદ પણ પડી શકે. કચ્છમાં આજે ઓછી શક્યતા, પરંતુ ગઈકાલની જેમ અમુક સ્થળે હળવા ભારે ઝાપટાં પડી શકે. દક્ષિણ ગુજરાતમાં આજે પણ વરસાદનું પ્રમાણ રહી શકે અને કાંઠા વિસ્તારોમાં અને જે મહારાષ્ટ્ર સરહદ લાગુ વિસ્તારો છે તેમાં તીવ્ર ગાજવીજ સાથે અમુક સ્થળે હળવો મધ્યમ અને ક્યાંક ભારે વરસાદ નોંધાઈ શકે. મધ્ય પૂર્વ ગુજરાતમાં આજે પણ વરસાદની શક્યતા છે અને તીવ્ર ગાજવીજ સાથે સાંજે અને રાત્રે અમુક સ્થળે ભારે ઝાપટાં, ક્યાંક મધ્યમથી એકાદ બે સ્થળે ભારે વરસાદ પડવાની શક્યતા પણ ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં ઓછી શક્યતા, પરંતુ છૂટા છવાયા ઝાપટાં પડી શકે. તો મિત્રો, આજે વરસાદના વિસ્તારોમાં વધારો થાય અને અમુક સ્થળે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે. તો આ હતી આજની માહિતી. આગળ પણ ખાસ વરસાદની અપડેટો લઈને આવતા રહેશું. તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું. આભાર.